હેલો નમસ્કાર નમસ્તે કેમ છો મજામાં। ઘણા લોકોને આ ટાઈપના શેપની અંદર ફોટો ઇન્સર્ટ કરવાનો શોખ હોય છે, એમ આઈ રાઈટ? યસ, તમે ઘણા આ ટાઈપના શેપની અંદર ફોટો ઇન્સર્ટ થયેલા જોયા હશે મેરેજ આલ્બમમાં। ખાસ કરીને કપલ લોકોના હાર્ટ શેપમાં તમે જોયેલા હશે ફોટોસ, અને ઘણા એવા રિલેટિવ્સના ફોટોસ તમે જોયા હશે સ્ક્વેર બોક્સમાં, રેક્ટેંગલ બોક્સમાં, જે ડિઝાઇનિંગ કરેલા હોય છે મેરેજ આલ્બમમાં, જેથી તમારો મેરેજ આલ્બમ બને છે ઇફેક્ટિવ। તો શીખીશું આપણે કઈ રીતે શેપની અંદર ફોટો ઇન્સર્ટ કરી શકાય આ વિડીયોમાં। તો વિડીયો અંત સુધી જુઓ અને કંઈક નવી ઇન્ફોર્મેશન મળે, કંઈક નવું જાણવા મળે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો। વધીએ આજના ટોપિક પર। તો મિત્રો, માય સેલ્ફ કેતન ચોટલિયા। વધીએ આજના ટોપિક પર। તો એના માટે સૌપ્રથમ આપણે ઇન્સર્ટ પર ક્લિક કરીએ। ત્યાં શેપની અંદર અત્યારે હું સ્ટાર્ટમાં સિલેક્ટ કરું છું બેઝિક શેપની અંદર ઓવલ શેપ આપણે ડ્રો કરીએ। યસ, તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર તમને ઓવલ શેપ તમને ડ્રો થયેલું જોવા મળે છે। ત્યારબાદ આપણે સિલેક્ટ કરીશું શેપ ફિલ, અને ત્યાં જઈને આપણે ઓપ્શન સિલેક્ટ કરીએ પિક્ચર। જેવું તમે પિક્ચર પર ક્લિક કરશો એટલે તમારે ફોટો સિલેક્ટ કરવાનો છે, જે ફોટો તમારે સેટ કરવાનો હોય એ। તો ટેમ્પરરી અત્યારે હું તમને આ ફોટો સેટ કરીને બતાવું છું। યસ, તમે જોઈ શકો છો તમને અત્યારે શેપની અંદર આપણો ફોટો સેટ થયેલો જોવા મળે છે। યસ, આવી રીતે તમે કોઈ બી ફોટોઝને સેટ કરી શકો છો પાવરપોઈન્ટની અંદર। વધુ કન્સેપ્ટ ક્લિયર થાય એના માટે હજુ એક શેપ આપણે એડ કરીએ। તો ઇન્સર્ટની મદદથી આપણે કોઈ એક શેપ લઈ લઈએ। ફોર એક્ઝામ્પલ તરીકે અત્યારે હું પ્લેક નામનો ઓપ્શન સિલેક્ટ કરું છું। યસ, તમે જોઈ શકો છો અહીંયા આપણે ફોટો ઇન્સર્ટ કરાવીએ શેપ ફિલની મદદથી। પિક્ચર પર ક્લિક કરીએ અને ફરીથી હું એ જ ફોટો સિલેક્ટ કરું છું। યસ, કંઈક આ રીતે આપણે શેપની અંદર ફોટો સેટ કરી શકીએ છીએ પાવરપોઈન્ટની મદદથી। તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો બે બેઝિક શેપની અંદર આપણે ફોટો ઇન્સર્ટ કરેલો છે। પણ માની લો અહીંયા તમારે કંઈક આ ટાઈપનું કામકાજ કરવું છે। તમારે શેપની અંદર ઓનલી ફોટોમાં જે ફેસ છે એ સેટ કરવું છે, બાકીનો પાર્ટ સેટ કરવો નથી। તો શું આ વસ્તુ પોસિબલ છે પાવરપોઈન્ટમાં? યસ, એ પણ પોસિબલ છે, જે હું તમને અત્યારે શીખવાડું છું સ્લાઇડ નંબર 2માં। તો અત્યારે તમે જોઈ શકો છો સ્લાઇડ નંબર 2માં આપણે કામકાજ કરી રહ્યા છીએ। તો એના માટે સૌથી પહેલાં તમારે ફોટોનું સિલેક્શન કરવાનું છે। ત્યારબાદ જેટલો પાર્ટ તમારે લેવો હોય એ પાર્ટને આપણે ઝૂમ કરી લઈએ, જેથી આપણે ઇઝીલી પાર્ટ કવર કરી શકીએ। ત્યારબાદ આપણે જઈશું ઇન્સર્ટની અંદર શેપ, અને જે તમે શેપ લેવું હોય તમે શેપ લઈ શકો। અત્યારે હું ઓવલ જ તમને કરીને બતાવું છું। માની લો મારે અહીંયા ઓનલી ફેસ જ લેવું છે, તો અહીંયા હું ડ્રો કરીશ શેપ, અને વધુ ઇઝીલી ક્લિયર થાય એના માટે આપણે ટ્રાન્સપેરન્સી ઘટાડીએ। તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અત્યારે હું ઓનલી શેપને એવી રીતે સેટ કરું છું જેથી ઓનલી મારું ફેસ જ સર્કલમાં સિલેક્ટ થાય। તો તમે જોઈ શકો છો આવી રીતે આપણે સિલેક્શન કરવાનું છે। ત્યારબાદ શેપની અંદર ઓનલી ફેસ લેવા માટે તમારે સૌથી પહેલાં સિલેક્ટ કરવાનું રહેશે આપણો ફોટોસ, ત્યારબાદ અંદરનું બેઝિક શેપ, એટલે તમને ફોર્મેટ મેનુ એક્ટિવ થતું જોવા મળશે। અને ત્યાં આપણે સિલેક્ટ કરીશું મર્જ શેપ, અને તેની અંદર આપણે સિલેક્ટ કરીએ ઇન્ટરસેક્ટ। યસ, તમે જોઈ શકો છો ઓનલી તમને આપણું શેપ એક્ટિવ થતું જોવા મળે છે। યસ, આવી રીતે તમે ઘણા મેરેજ આલ્બમમાં જોયું હશે। તો મિત્રો, તમે આવી રીતે શેપની અંદર ફોટોસ ઇન્સર્ટ કરાવી શકો છો, જે ખૂબ જ કામનો ટોપિક છે। હવે તમને સ્લાઇડ નંબર 3માં તમને કપલ ફોટો જોવા મળે છે, એને આપણે સેટ કરીએ હાર્ટ શેપમાં, જે ખાસ કપલ લોકો માટે ખૂબ જ કામનું છે। તો કઈ રીતે બનાવી શકાય તમને શો કરું છું। તો ફોટોને થોડો ઝૂમ કરી લઈએ, જેથી આપણો ફોટો ઇઝીલી ઇન્સર્ટ થઈ જાય। ત્યારબાદ ઇન્સર્ટ પર ક્લિક કરીશ, શેપ પર ક્લિક કરીશું, અને ત્યાં આપણે સિલેક્ટ કરીએ હાર્ટ શેપ, ડ્રો કરીએ, ટ્રાન્સપેરન્સી ઘટાડીએ આપણે ફોર્મેટ શેપની મદદથી। તમે જોઈ રહ્યા છો ટ્રાન્સપેરન્સી અત્યારે હું લેસ કરું છું। ત્યારબાદ આપણે પરફેક્ટ ફોટો આવે પ્રમાણે થોડું હાર્ટ શેપને મોટું કરીશું ને એ પ્રમાણે સેટ કરીએ। યસ, આ રીતે કંઈક હું ગોઠવણી કરું છું, જેની મદદથી એક પરફેક્ટ ફોટો આપણો બને। યસ, તો આ રીતે ગોઠવણી થઈ જાય પછી આપણે સિલેક્ટ કરીશું બહારની સાઈડ ફોટો, ત્યારબાદ અંદરનું હાર્ટ શેપ, અને સિલેક્ટ કરીશું ફોર્મેટ ઓપ્શનમાં મર્જ શેપની અંદર ઇન્ટરસેક્ટ। યસ, તમને જોવા મળે છે કપલ ફોટો તમને અત્યારે હાર્ટ શેપની અંદર ઇન્સર્ટ થયેલો જોવા મળે છે। યસ મિત્રો, આવી રીતે તમે ઘણા બધા ફોટોસ શેપની અંદર ઇન્સર્ટ કરાવીને બનાવી શકો છો। તો મળીને કંઈક નવી ઇન્ફોર્મેશન આ વિડીયોમાં। મિત્રો, ખાસ કરીને તમે આ ટાઈપના ફોટોસ ઘણા પ્રોફેશનલ ડિઝાઇન બનાવવા માટે યુઝ કરી શકો છો। ખાસ કરીને મેરેજ આલ્બમમાં તમને આ ટાઈપના ફોટોસ જોવા મળે છે। તો મળીશું કંઈક નવા ટોપિક સાથે આવનારા વિડીયો પર। થેન્ક યુ, આભાર।